હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું એકદમ અલગ રીતથી ચીલી ગાર્લિક લચ્છા પરાઠા. આ પરાઠાને તમે સવારે નાસ્તામાં, સાંજના ડિનરમાં કે પછી બાળકોના લંચ બોક્સમાં ક્યારેય પણ બનાવીને આપી શકો છો. આ પરાઠા એટલા ટેસ્ટી બને છે કે એકવાર ખાધા પછી બાળકો તો વારંવાર બનાવવાની ડિમાન્ડ કરશે. તો ચાલો બનાવીએ. તો સૌપ્રથમ પરાઠા બનાવવા માટે મેં આ 2 કપ જેટલો રોટલીનો જે ઝીણો લોટ આવે છે તે જ લીધો છે. તેને સૌપ્રથમ આપણે ચાળી લેવાનો છે. આપણો લોટ ચડાઈને રેડી છે. હવે તેની અંદર આપણે 1 ચમચી ભરીને મીઠું એડ કરી દઈશું. હવે તેની અંદર 2 ચમચી જેવું તેલનું મોણ અંદર એડ કરી દઈશું. તમારે આ પરાઠાની અંદર વધારે પડતું મોણ બિલકુલ પણ એડ નથી કરવાનું. હવે લોટ અને તેલને એકદમ સરસ મસળી અને મિક્સ કરી લઈશું, જેથી આપણું તેલનું મોણ બધું જ લોટની અંદર ભળી જાય. હવે થોડું થોડું પાણી એડ કરી આપણે નરમ રોટલી જેવો લોટ બાંધી લઈશું. થોડું થોડું પાણી એડ કરવાનું છે, એકી સાથે બિલકુલ પણ નથી એડ કરવાનું. આ લોટને આપણે રોટલી જેવો નરમ જ રાખવાનો છે. તો આપણો લોટ સરસ બંધાઈ અને રેડી છે. આ રીતનો રોટલી જેવો એકદમ નરમ લોટ બાંધવાનો છે. હવે તેની અંદર આપણે 1 ચમચી જેવું થોડું તેલ લઈ અને આપણે મસળી લઈશું લોટને. આ પરાઠાની અંદર તમારે વધારે પડતું મોણ બિલકુલ પણ નથી એડ કરવાનું. હવે ઢાંકી અને રેસ્ટ માટે મૂકી દઈશું. હવે આપણે પરાઠાની અંદર લગાવવાનો ચીલી ગાર્લિક મસાલો બનાવી લઈશું. તો તેની માટે મેં 10 થી 12 કળી લસણની લીધી છે, 3 નંગ લીલા મરચાં લીધા છે અને 50 ગ્રામ જેવા લીલા ધાણા લીધા છે, જેને મોટા મોટા કટિંગ કરીને લેવાના છે. હવે આ બધી જ વસ્તુને આપણે ચીલી કટરની અંદર એડ કરી દઈશું. સૌપ્રથમ લસણ એડ કર્યું છે મેં અને આ રીતે મરચાંને મોટા મોટા કટિંગ કરીને એડ કરી દઈશું. હવે તેની સાથે આપણે લીલા ધાણાને પણ અંદર એડ કરી દઈશું. હવે ચીલી કટર ફેરવી તેને દરદરા આપણે પીસી લેવાના છે. આપણે મસાલાને આ રીતે દરદરો પીસીને રેડી કરીશું તો આપણા પરાઠા વણતી વખતે આપણા પરાઠાની અંદરથી મસાલો બિલકુલ પણ નીકળે નહીં અને આપણા પરાઠા બિલકુલ પણ તૂટશે નહીં. હવે આપણે 2 ટેબલ સ્પૂન જેવું બટર લેવાનું છે, જે રૂમ ટેમ્પરેચર ઉપર હોય તેવું બટર આપણે લેવાનું છે. હવે તેની અંદર આપણે જે ગાર્લિક મસાલો બનાવીને રાખ્યો છે તે અંદર એડ કરી દઈશું. જો તમારું બટર ફ્રીજમાં રાખેલું હોય તો તમારે થોડું ગરમ કરી દેવાનું છે અને પછી જ આ મસાલાને અંદર એડ કરવાનો છે. તો આ રીતે આપણે હલાવી અને એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. હવે તેની અંદર આપણે 1 ચમચી જેવો પિઝા સિઝનિંગનો મસાલો અંદર એડ કરીશું, જેનાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. જો તમારી જોડે પિઝા સિઝનિંગ ના હોય તો તમે ઓરેગાનો પણ 1 ચમચી જેટલો એડ કરી શકો છો. તો આપણો પરાઠાની ઉપર લગાવવાનો ચીલી ગાર્લિક બટર મસાલો બનીને રેડી છે. તેને સાઈડમાં મૂકી દઈશું અને આપણા લોટને ચેક કરી લઈશું. આ રીતે એક વખત સરસ મસળી લેવાનો છે લોટને. હવે લોટમાંથી એક લુઓ લઈ લઈશું આપણે. હવે તેમાંથી આપણે એક રાઉન્ડ શેપનો મોટો પરાઠો વણી લઈશું. આ રીતે મોટી સાઈઝનો આપણે પરાઠો વણવાનો છે. હવે તેની ઉપર આપણે જે ગાર્લિક બટર બનાવીને રાખ્યું છે, ચીલી ગાર્લિક બટર, તે લગાવી દઈશું. આ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે બધી બાજુએ આપણે. આ રીતે એકદમ ફરતે એકદમ સરસ લગાવવાનું છે. હવે તેની ઉપર આપણે ઘઉંનો કોરો લોટ આ રીતે ભભરાવી દઈશું. આ રીતે કરવાથી પરાઠો બન્યા પછી તેના બધા જ પડ એકદમ સરસ અલગ પડશે.
હવે આ પરાઠાને આપણે અંદરની સાઈડથી બહારની સાઈડ ફોલ્ડ કરવાનો છે. આ રીતે આપણે ફોલ્ડ કરવાનો છે. અંદરની સાઈડ લેવાનું છે, પછી આ રીતે બહારની સાઈડ વાળી લેવાનું છે. હવે તેને આપણે રાઉન્ડ શેપ આપી દઈશું. આ રીતે ગોળ આપણે કરી લેવાનો છે. આ રીતે થોડુંક દબાવી અને પેક કરી લઈશું. હવે તેની ઉપર આપણે કોરો લોટ ભભરાવી અને પરાઠાને આપણે હળવા હાથે વણી લેવાનો છે. જો તમારો પરોઠો વણતી વખતે થોડોક ચોંટતો હોય તો તમારે થોડોક કોરો લોટ વધારે ભભરાવી અને એકદમ હળવા હાથે વણવાનો છે. તો આ રીતે આપણે એકદમ પતલો વણીશું પરાઠાને. તો આપણો સરસ મજાનો પરોઠો વણાઈ અને રેડી છે. મેં એક પેન ગરમ કરવા માટે મૂક્યું છે. તેની અંદર થોડુંક તેલ લગાવી દઈશું આપણે. તેલ આપણું થોડુંક ગરમ થાય એટલે તેની અંદર આપણે પરોઠો એડ કરી દેવાનો છે. જે પરોઠો વણીને રાખ્યો હતો તે અંદર એડ કરી દઈશું. ઉપરથી પણ થોડુંક તેલ લગાવી દઈશું. એક બાજુએ થોડોક શેકાય પછી એકદમ હળવા હાથે આપણે તેને પલટાવી લઈશું. આ રીતે આપણે ફેરવીને પરાઠાને શેકવાનો છે. આ રીતે ગોલ્ડન કલરનો થાય ત્યાં સુધી આપણે પરાઠાને શેકીશું. બંને બાજુએથી એકદમ સરસ ગોલ્ડન કલરનો થાય ત્યાં સુધી આપણે પરાઠાને શેકવાનો છે. તો આપણો સરસ મજાનો ચીલી ગાર્લિક પરાઠા બનીને રેડી છે ફ્રેન્ડ્સ. તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો આ રીતથી બનાવીને. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી વિડીયોને લાઈક કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો ફ્રેન્ડ્સ. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.